साबरकांठा जिल्लाना हिम्मतनगर तालुकाना निकोड़ा गाममां भगवान विष्णु महापूजा एवं महाश्री यज्ञ योजायो हतो। हिम्मतनगरना निकोड़ा गाममां भगवान विष्णु महापूजा एवं महाश्री यज्ञ योजायो हतो। तारीख 16 मेना रोज सवारे 8 वागे यज्ञ करवामां आव्यो हतो, जेमां मोटी संख्यामां हर्ष उल्लासथी भावी भक्तो उपस्थित रह्या हता। विष्णु महापूजाना धार्मिक कार्यक्रममां भक्तोए महाप्रसादनो लाभ लईने आनंद मेळव्यो हतो। पूज्य अग्निहोत्री आत्रेय कुमार व्यासनी प्रेरणाथी भगवान विष्णु महापूजा एवं महाश्री याग योजायो हतो। सुरेश थोरी साथे कोमलबा सिटी न्यूज हिम्मतनगर। गुहाय जलाशयमांथी रोजनु 2 सेंटीमीटर पानी पीवा માટે પાણી પુરવઠા વપરાશ કરે છે, ત્યારે પીવાના પાણીની હવે માત્ર 20 દિવસ ચાલે તેમ છે। બીજી તરફ નર્મદાના પાણીથી માંગણી કરી હતી, પરંતુ હજી શરૂ થયું નથી, તો પાણી પુરવઠા વિભાગને આગામી દિવસમાં મોટર મૂકીને પાણી લેવું પડી શકે છે। સાબરકાંઠા જિલ્લામાં 7 જેટલા જળાશય આવેલા છે અને એમાં પણ હાથમતી અને ગુહા જળાશય મહત્વના છે। ત્યારે ગત ચોમાસામાં ઓછા વરસાદને લઈને ગુહા જળાશય ઓછો ભરાયો હતો, તો હાથમતીમાં સારું પાણી આવ્યું હતું। ગુહા જળાશયમાં ઓછું પાણી હોવાને લઈને ખેતીમાં પાણી અપાયું ન હતું, તો હાથમતીમાં જળાશયથી શિયાળુ ખેતી માટે ખેડૂતોને 5 પાન આપ્યા હતા। હવે બંને જળાશયમાં માત્ર પીવાના પાણી આપી શકાય તેટલું પાણી હતું। હાથમતી જળાશયમાંથી ભીરોડાના ગામડાઓને પાણી આપવામાં આવે છે, જ્યારે ગુહા જળાશયમાંથી હિંમતનગર તાલુકાના 25 ઈડરના 17 ગામોને ઉપરાંત હિંમતનગરના શહેરને પીવાનું પાણી આપવામાં આવે છે। ત્યારે દરરોજ પાણી પુરવઠા વિભાગ દ્વારા 2 સીએમી પાણી લેવામાં આવે છે, એટલે કે મહિનાનું 50,000 કિલોમીટર અને દરરોજનું 1700 કિલોમીટર પાણી ગામડાઓ અને શહેરને આપવામાં આવે છે। હાલમાં ગુહા જળાશયમાં 7.6% પાણી છે, તો હાલમાં 163.83 મીટર સપાટી છે, જે 20 દિવસ વપરાશને લઈને બાદ 163.43 થશે। ત્યારબાદ પાણી વેલ બહાર તરાપા મૂકીને મોટરથી પાણી લેવું પડી શકે છે। ગુહા જળાશયમાં હાલમાં જીવન જથ્થો 0 છે, જ્યારે ડેપ સ્ટોરેજ 5.22 એમસીએમ છે। હવે જળ જથ્થો જાળવી રાખવો હોય તો નર્મદાનું પાણી નાખવું પડે, જેને લઈને નર્મદા વિભાગ પાસે 60 એમસીએમની માંગણી કરી છે, પરંતુ હજી સુધી પાણી નાખવામાં આવી નથી। સાબરકાંઠા જિલ્લામાં 7 ડેમ આવેલા છે, જેમ કે કુહાઈ, હાથમતી, જવાનપુરા, રણાવ 2, ખેડવા, વારાણસી અને ગોરઠિયા, જેમાંથી મુખ્ય ડેમ કહીએ તો કુહાઈ અને હાથમતી, જે હિંમતનગરને સિંચાઈ તેમજ પીવાનું પાણી પૂરું પાડે છે। એમાં હિંમતનગરની નજીક આવેલો ગુહાઈ ડેમ, જેમાં હાલ ડેડ સ્ટોરેજ 5.22 એમસીએમ પાણી છે, હાલ લાઈવ સ્ટોરેજ પૂરું થઈ ગયેલ છે, અને ડેડ સ્ટોરેજમાં 0.22 એમસીએમ જેટલું પાણી, જે પાણી પુરવઠા વિભાગ તેમના વેલ દ્વારા હાલ ઉપાડી શકે તેમ છે। આથી 15 દિવસ ચાલે તેટલો પીવાના પાણીનો જથ્થો હાલ અવેલેબલ છે, જે તેઓ વેલ દ્વારા લઈ શકે। આપણે સરકારશ્રી પાસે નર્મદાનું પાણી લેવા માટે, પાઇપલાઇનથી પાણી લેવા માટે માગણી કરેલ છે। જો વરસાદ ખેંચાશે તો એ સંજોગોમાં નર્મદાનું પાણી આપવામાં આવશે, અને જો નહીં આપવામાં આવે તો પણ પાણી પુરવઠા વિભાગ તેના વેલની બહાર તરાપા દ્વારા મોટર મૂકી અને એ પીવાનું પાણી ડેશ સ્ટોરેજમાંથી લઈ શકે તેમ છે। અત્યારે હાલ જે પાણી પુરવઠા જે વિસ્તાર પાણી જે ગુહામાં જાય છે, કેટલા ગામોને આપે છે, ક્યાં ક્યાં આપતું? હાલ તે 30 ગામોને આસપાસ પીવાનું પાણી પૂરું પાડે છે, તેમજ હિંમતનગર શહેરને પાણી પૂરું પાડે છે। દરરોજ કેટલું હોય છે પાણી? દરરોજનું આશરે 2 સેન્ટીમીટર ડેમમાંથી પાણી એ લઈ રહ્યા છે, તેથી માસિક તેઓ 50 લાખ એમસીએમ પાણી, 50 લાખ કિલો લિટર પાણી, જેને લઈને હવે દરરોજના 2 સીએમ એટલે કે 20 દિવસનું 40 સીએમ પાણી છે। જો પાણી એ પણ દરરોજનું 100 ક્યુસ્ક્યુ પાણી નાખવામાં નહીં આવે, તો આગામી દિવસમાં પીવાનું પાણી પૂરું પાડવા માટે વેલ બહાર જળાશયમાં તરાપા પર મોટર મૂકીને પાણી લેવું પડી શકે છે, પરંતુ વહેલું ચોમાસું આવે અને વરસાદ આવે તો રાહત સર્જાવાની શક્યતા નકારી શકાતી નથી। સુરેશ થોરી સાથે તનિષા બા, સિટી ન્યૂઝ, હિંમતનગર।